એપનું નામ પહેલાં તો કોઆ વિડીયો છે. ધારો કે જેમ પહેલાં ચાઇનીઝ એપ હતી ટિકટોક, અને ટિકટોક ભારતમાં બેન થવાના કારણે જેમ ટિકટોક પ્રેમી હતા, જે લોકો ટિકટોક યુઝ કરતા હતા એ લોકો અત્યારે બીજા એપ, મતલબ અમારો જે એપ આવે છે કોઆ વિડીયો, એ ઉપર યુઝ થઈ શકે, એ યુઝ કરી શકે. અને એના જે ફીચર્સ છે, મતલબ મોસ્ટલી ફીચર્સ ટિકટોક જેવા જ છે સેમ. અને એપમાં બહુ બધા ફીચર્સ છે, ધારો કે કેટેગરી વાઇઝ તમે વિડીયો અપલોડ કરી શકો, સેલ્ફી વિડીયોનું ફંક્શન છે એમાં, ફિલ્ટર, સ્ટીકર્સ એ બધું છે. પછી તમે વિડીયો, ટેક્સ, ગિફ્ટ, ફોટો અપલોડ કરી શકો. એપમાં અર્નિંગ સિસ્ટમ પણ છે, ધારો કે તમે કોઈને શેર કરો તો તમને પણ પૈસા મળે અને સામેવાળાને પણ મળે. પછી એપમાં તમે પોતાના ફૂલ સ્ક્રીન વિડીયો તમે જોઈ પણ શકો છો, લાઈક શેર કરી શકો છો વિડીયો. પછી એપમાં તમે તમારી પોતાની પ્રોફાઇલ બનાવી શકો છો. એપમાં તમને કેટેગરી વાઇઝ, પછી ફેવરેટ વિડીયો, અને ત્યાં એપમાં તમને વોટ્સઅપ સ્ટેટસ ડાયરેક્ટ ડાઉનલોડનું ઓપ્શન પણ મળી શકે છે. એ ટિકટોક હતું, એમાં જે મેઇન મોટિવ હતું એનું ખાલી સેલ્ફી વિડીયો બનાવીને અપલોડ કરવાનું. અને અમારા એપમાં છે કે તમે ટેક્સ્ટ અપલોડ કરી શકો છો, વિડીયો અપલોડ કરી શકો છો, ફોટો અપલોડ કરી શકો છો. અને બીજી વસ્તુ કે તમે કોઈને શેર કરો તો તમને પણ પૈસા મળે અને સામેવાળાને પણ મળે. અને એપના વિડીયો જોવાથી પણ તમને પોઈન્ટ્સ મળે, જે પોઈન્ટ્સ તમે રિવોર્ડ પોઈન્ટ્સ છે એ તમે રૂપિયામાં કન્વર્ટ કરી શકો અને ડાયરેક્ટ રિડીમ કરી શકો પેટીએમ, ગૂગલ પે થ્રુ. આ કારણ લોકડાઉનનું છે. ટિકટોક આવ્યું અને વાત થવા મળી કે ટિકટોક બેન થવાનું છે, એટલે અમે વિચાર્યું કે ભારત માટે પોતાની જ એપ સ્વદેશી જ કાઢીએ. આ એપ ઉપર લગભગ અમે 2-3 મહિનાથી છેલ્લા મહેનત કરી રહ્યા છીએ, રાત દિવસ હું અને મારી ટીમ.